જેને જેને માણ્યું છે ને ઈને ખબર છે કે દેવી શું કહેવાય, વ્યવહારમાં શું કહેવાય, હગું શું કહેવાય, મારી નાચ શું કહેવાય. અને આ હંધું ક્યારે મળે? કોઈ વડીલોના ચરણોમાં જઈ શ્રવણ કર્યું હોય ને ત્યારે મળે છે. જોકે આપણા દેવી પૂજક સમાજમાં અનેક માતાજીના ગુણગાન ગાવા વાળા, માં ભગવતીના કાલા વાળા કરવા વાળા છે. જે કોઈની શૈલી પ્રમાણે જે કઈ માં ભગવતીએ કાલી ગેલી ભાષાની માલપા માં ભગવતીના ગુણ ગાયા છે. પણ અમારે કેસુ મામાએ માં ભગવતી મારી માં પોતીની દેવી, મારા બાપ ધાયડની દેવી, મારા બાપ જોધિયાની દેવી, વાલા એના ઉપર મારી માં વાણવટી ઘુઘરીયાળી પૂર્ણ દયા. ઈ મારા દાદા પસાણની એટલી કૃપા. ભલા જ્યાં જ્યાં આપણો દેવી પૂજક સમાજ વસે છે ભારતના ચારેય ખૂણામાં, કોઈ એવું ગામડું, કોઈ એવું નેહડું, કોઈ એવું શહેર, કોઈ એવું સિટી ન હોય જ્યાં કેશુભાઈ ભોજૈયાની ઓડિયો વિડિયો ડીવીડી નો વાગતી હોય. અને અમે તો એમના ખોળામાં બેહીને આનંદ કરીએ છીએ. વાલા ઓલખરે આયા માતાજીના માંડવામાં મળ્યા અને આનંદ થયો. પછી હમણાં એક દિવસ એવો મને વિચાર આવ્યો કે ભલા ધરતી ઢગ થઈ જાય માણા, પણ કે છે ને નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, પણ કીર્તિ હુંડા કોટડા જગમાં પાડ્યા નહીં પડતવા. પણ મામા માટે એવો મને વિચાર આવ્યો કે કાંઈક એમની હાજરીમાં કાંઈક એમને મને સંભળાવવાનો વિચાર છે. એના વિશે બે શબ્દો લખ્યા મેં. અને મારી કુળદેવી માં રણવાળીની પૂરણ દયા, કાંઈક માત પિતાના આશીર્વાદ ને કાંઈક મારી નાચની દેવીની દયા. અને વાલા કારણ કે પસાણ દાદા હતા ને અમારા ચેખલિયાના જમાય હતા, એટલે વિચાર આવ્યો આ જૂનું નાતો છે. બે શબ્દો એમના માટે મેં લખ્યા. હમણાં પછી હમણાં પેલા માં ભગવતીના ગુણગાન ગાય અને પછી આજ તો મારે કેશુમાં મને લડાવવા છે. ભાઈ એ તો લાયસન્સ હોય ને તો રોડ ઉપર ગાડી હાલે ન હોય. કેશુ દાદા ધૂણાવા નથી, લડાવવા છે એમ. शब्द आर है शब्द पार है शब्द की सब डग डेरिया. शब्द ऊपर ध्यान दो ना वाला, एक मजा આવે, આનંદ થાય. પણ શબ્દને સમજવો પડે, શ્રવણ કરવું પડે બરોબર. શબ્દથી થાપન થઈ જાય, શબ્દથી ઉત્થાપન થઈ જાય. કોઈ મારી ગણહરી ગંગાજી, કોઈ મારી સજના ફરી નાચ જગ્યામાં આવી. કોઈ એવો મીઠડો વ્યાણ બોલે, કદાચ જગ્યાની માલપા સેવાળ વળી જાય હોય, ખંભાથી તાળા સડી ગયા હોય, મારી દેવી વળાકો કરી સેવાળ ઉતારી. આ ઈ મારી ગણહરી ગંગાજીના ગણવડ છે. માં શાંતિ કરણ જગ ભરા મળી ઘળ ઘળાય મળી ઘા
મળીએથી નમો યાદી નારાયણી મળી વિસમે રૂપ તુરેરા મળી હવે જે ઘરેથી જાલિયું મર્યાદ હવે મારી તર છોડે માં મરે પાપા જન પગલી મરવાલા વિહામા મરવાલા मेरी जीवतानी जात राम मेरी मुबाजी मुक्ति भला देवी रही ने मारी जीवतानी जात राम मारी मुबाजी मुक्ति जीवता होय तारा अनमोल पुतळीना दर्शन થાય ના સંદર્ભા સવરહા ની શરીર ઢાકણી એના વ્યવહારિયાના દર્શન થઈ જાય કદાચ ધરતી ઢક થઈ જાવી ને વાલા તારે દેવીને દિયા આવે લાવો લાવો બટા મારા ખોળે લાવો આની ગતિ આની મુક્તિ કરાવી मेरी मोगा मेरी गणपति देवी मेरी वाला दाय मेरी दोयली वेला मोधड़ी मेरा बाप जन्माल देवी मेरी वाला दाय मेरी मां होनड़ी ना बदननी हाबलनारी यदि हाय हना थळनी जगतनी माल बाजार नुगरा संताप माजम राते बाजी मां होना या रधन मागी अरे तेरी कदर मेरी देवी ना द्वार सेटा रिया पण आ जग्यानी मालपा कोई जती सती ओलिया पीर पैगंबर અને હમણાં ને ઉગાડે મારી દેવી પહેલા એનો ખુદાપો કરે દીદી હાથમાં ભમરિયું ભાલું ધોળા ઘોડામાં તો યસમાન બધી અબલાદી વારું કરે મરો બાપ જત માલ જીરી ભલા ઈ મારો બાપ જત માલ વસ્તીના તો દખ ભાગે કળોયુના દુખ ભાગે મારી ગણહરી ગંગાજી કદાચ મેરી નાચ મારા બાપ જાતમાલના કાયદે રહે ને માજમ રાજનો હોકારો બની જાય ઈ મારો બાપ જાતમાલ मेरी मोगा मेरा बाप धूड़नी देवी मेरा दादा प्यासर मेरा दादा सवेर टपूनी देवी अज़िया मां वसती नो विहामो मेरी नाच नो विहामो मेरी वाले सनम ना આજની માલમાં મારી નેવાનું નાચના બોલામણા થયા હોય અને ઈ મારી ઉજળની દેવી ચાર મારી માં લાલબાઈ ફૂલબાઈ અમરબાઈ કે હરબાઈ
મારી ધર્મી રાજાના ધર્મની દેવી મારી માં લક્ષ્મી ચાર વસ્તીનો વિહાર બની હોય બા મારી લોળિયા રસડની ખેલનાર મારી માં જોગણી મારી માં લાલબાઈ ફૂલબાઈ મારી માં અમરબાઈ કે હરબાઈ લક્ષ્મી ચાર વહમી વેળાનો ધણી બની તમારી બાલ્યની વસ્તી જગ્યાની માલપા શેરી શેત્રુજી વાણ વટીનો જો હારો રે ધણી નો બનાવી દઉં ને તો મને ચાર તો તાજો કરશો રે બા મારી માં ધોગડી ચાર મારા દાદા માલિયાની દેવીનો આગેવાન બની આવી મારી ઉજણે ના લાપાતી દેવી મારી માં ધોગડી રાધા વીર વિગમની દેવી તરયા આપના કાંડા ચાલેલા દેવી મારી માં જોગણી ઉદળથી રસડો ઉડાડી આવીને ઊભી રહી મારી ગબરી મારી ઉદળની દેવી ચારના નામનો વાવ બોલા મારી વિક્રમની દેવીના નામનો અંતર ભાગ્યેલા ભય પડવા દો કોઈ દુખિયા રોગ્યા કોઈ વાગ્યા આવે મને વિક્રમની દેવીને યાદ કરે અને દુખિયાના દગ દારીદર ભાગીને ભૂગો ન કરું ને તો મને વિક્રમની દેવી મને જોગણી ચારના તાજમ કરજો ને લાલબાઈ ફૂલબાઈ અમરબાઈ કેહરબાઈ મારી ધર્મી રાજાના ધર્મની દેવી એ જેની ઉજળથી આવીને ઊભી રહી મારી માં ચારો તમારી ગબરી જેની ઉજળથી હિલોળિયો રથડો લઈને આવીને ઊભી રહી વિક્રમની દેવી કદાચ કોઈ દુખિયા રોગ્યા આવે મારી વિક્રમની દેવીનું નામ લે અને દુખિયાના દગ ભાંગી નો નાખો ને તો મને જોગણી ચાર હા મળી અરે મરના દાન વિક્રમની દેવી રાજા વીર વિક્રમની મનાવેલી અરે મારી માં જોગણી કોઈ મારી કાળી વેલે હવે સડી સાપો કરીને આવે કોઈ લાગ્યો લાગ માને કોઈ ભાગ્યો ભાગ માને
લાગ્યાના લાગ નો સુકવું ને તો મને વિક્રમની દેવી મને જોગણી ચાહતા કોઈ માને નહીં બા હા સંજય તારી નો ધોલો રે માં તારી નો ધોલો રે વિક્રમની દેવી રે રાધા વિક્રમની દેવી રે રાધા જોગણી રમે રે માં ચારને રમે મારી માં ધોગણી ચાર હા મારા દાદા વિક્રમની દેવી હાવા દેવી હાવા હા મારી હા ચંદુ ભુવા હા મળે વાગ્યું બેટા અને ભેગી રહીને જમાડું અને લેખ મારા આવું અને આ વસ્તીને સોનેરી બનાવું મારો તંદુડો અઢી ભાખ અને 5 ગરજો પૂરા ના કરી આપાવું તો ભાઈ નતું ભાઈ ના મર ધ્યા કરજે રાજા વીર વિક્રમની દેવી મારી માં જોગણી મારી કાળી વેલનો ધીરિયો પવન મારી માયા મળે ધ્યાન કરજે બાપ મારી માળવિયા રોગની હરનારી મારી કાળી વેલના કુકવાની દેવી મારી રાધા વીર વિક્રમની દેવી મારી માં જોગણી જાવરી અદુ ધારા વાડી માં જોગણી
રે ગોદ મન રાધા વીર વિકમની દેવી જોગણી ના માન ગોદ અરે મારી ના આ ધધુકા ધારાગર વાડીની માલપા ઉદળની દેવી વિકમની દેવી આવી ચીમક્યા બાબા આવો કોઈ રોઈ ગયા દુખ્યા વાગ્યા અને માળવિયા રોજ નો હરી નો લવ ને તો મને વિકમની દેવી મને ચાર ન થાય પાણી લાય હા પણ પ્યારી વાળા હોય ને મારે ધ્યાન કરજો દેવીએ ખમા કીધી હંજીએ ખમા કીધી પણ રોગ ન નીકળ્યો બોલ મારી મરી રાજા વીર વિકમની દેવી જોગણી બોલે દેવી ચાર નું નામ દઈ જાઓ ખમા મારી નાચ ને ખમા મારી વસ્તી પકડીને પાછી રહી જતા હા મારે માણસ કદાચ ભૂલી જાય ને તો તેદી નો કહેતી તું પાછી નો રહી એટલે નો મીઠું હો મળી માણસ ભૂલી જાય ખમા મારી નાચ ને ખમા મારી વસ્તી જાઓ જાઓ કાળી વેલ નો ટોયો મને દાદા રામજીની દેવી કે મારી કાળી વેલ મને વડી દેવીને યાદ કરો અને તો મારી નાચ તો સાક્ષી પુરાવો નો બની જાવ ને તો મને રામજીની દેવીને કોઈ માને નહીં હો બા હા મળે મારા રાડા પણ કંકુના અક્ષર અને ભૂલ પડે તો મને રામજી દેવીને પૂછો જો આ વસ્તીને સોનેરી બનાવતી પાછી પડું મારી નાચો ખમા મારી નાચ
તો મારા બાપ રામજીની દેવી છે, વડી દેવી છે. જાઓ જાઓ.